નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આગળ આપણે જૂન મહિનામાં શું શીખ્યા હતા? વિવિધ પ્રકારની પેટર્ન, અલગ અલગ પેટર્ન શીખ્યા હતા ને? એમાં બધી લાઇન્સ, પછી આકારો, એના વિશે તમે માહિતી મેળવી હતી ને? હવે એના પછીના મહિનામાં એટલે કે જુલાઈ મહિનામાં શું શીખવાનું છે? બોલો. ગુજરાતી, ગણિત, અંગ્રેજી અને સામાન્ય જ્ઞાન. હવે જો આ ચાર વિષય છે, બરાબર છે, એમાં આપણે અલગ અલગ શીખવાના છે. મૂળાક્ષરો, અંક, પછી આલ્ફાબેટ અને આપણા શરીર વિશેની માહિતી. તમારે શું શીખવાનું છે ખબર છે? ગુજરાતીમાં મૂળાક્ષરો, તમને કલમ ખટારો આવડે છે? કક્કો એ આપણા શું છે? મૂળાક્ષરો. તો આપણે જુલાઈ મહિનામાં મૂળાક્ષરોમાં ક, કમળનો ક, ખટારાનો ખ, ગણપતિનો ગ. અરે વાહ, કેવી મજા આવશે, બરાબર ને? હવે ગણિત, તમને ગણિતમાં શું શીખવાનું છે ખબર છે? અંક, એટલે કે એકડે એક, એવી રીતના બોલીએ છીએ ને આપણે, એકડે એક, બગડે બે, ત્રગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ. આપણે પાંચ એકડા શીખવાના છે, એટલે કે એકથી પાંચ અંક શીખવાના છે, બરાબર છે? હવે એના પછી અંગ્રેજી, એમાં શું શીખવાનું છે? આલ્ફાબેટ, એટલે કે આલ્ફાબેટમાં શું શીખવાનું છે? એ ફોર એપલ, બી ફોર બોલ, સી ફોર કેટ, ડી ફોર ડોગ, બરાબર છે? હવે આલ્ફાબેટમાં એ, બી, સી અને ડી આ રીતના શીખવાનું છે. હવે જો એના પછી શું આવશે? સામાન્ય જ્ઞાન. સામાન્ય જ્ઞાનમાં શું શીખવાનું છે? મારો પરિચય, એટલે કે તમે તમારું નામ, તમારી સરનેમ, પપ્પાનું નામ, દાદા, દાદી વગેરેનું નામ શીખવાનું છે, બરાબર છે ને? જે તમને આવડતું જ હોય પણ તો પણ આપણે સરસ રીતે શીખવાનું છે. પછી આપણે શું શીખવાનું છે? આપણું શરીર અને એના અંગો, જેવા કે આ છે આપણું શરીર, બરાબર છે? એના અંગો એટલે કે આંખ, નાક, ગાલ, બરાબર છે? એ રીતના આપણા જે અલગ અલગ અંગો છે એના વિશે માહિતી મેળવવાની છે. અને જો હજુ પણ એમાં આપણને ખબર જ પડી જશે, બરાબર છે, કે આપણા અંગો છે, પણ એને સાફ કેવી રીતના રાખવા, એનું સ્વાસ્થ્ય કેવી રીતના રાખવું, એ આપણે એના વિશે માહિતી મેળવવાની છે, બરાબર છે?